गुड मॉर्निंग स्टूडेंट्स, केम छो? बधा मजामां ने? तो अत्यार सुधीमां तमने टर्पिनॉइड एटले शुं, आइसोप्रीन नियम समझावुं, टर्पिनॉइड नुं वर्गीकरण अने सिट्रॉल नुं बंधारण पुरवार करवा माटे नौ मुद्दाओ करावी दीधुं छे। आजे आपणे रिकेप करीने आ एनो संश्लेषण वडे एनो बंधारण साबित करवानो छे। तो सिट्रॉल नु अनुसूत्र C10H16O छे। सिट्रॉल नु आईयूपीएसी नाम थाय C7 डायमिथाइल ऑक्टा 2,6-dienyl। बंधारणीय सूत्र आपणे सिट्रॉल छे मुक्त श्रृंखला धरावे छे अथवा बिनचक्रीय संयोजन छे। एनु बंधारणीय सूत्र लखीए एटले आपणे सेज ख्याल आवे। આ છે સિટ્રાલનું બંધારણીય સૂત્ર, જેમાં બે આઇસોપ્રીન એકમ જોડાયેલા છે સિર પૂંછથી। આ શાખા વાળો એટલે આ છે સિર 1, 2, 3, 4, આ છે પૂંછ। આ છે એક આઇસોપ્રીન એકમ, ના થાય શાખા એટલે આ થાય હેડ, ના થાય પૂંછ। અથવા આપણે એને લખી શકીએ CH3 डबल बॉन्ड CH2 CH3 डबल बॉन्ड CH CHO। આપણે એનું બંધારણીય સૂત્ર લખી શકીએ CH3 ડબલ બોન્ડ CH CH2 CH3 डबल बॉन्ड CH CHO। तो आ केवाय शाखा वाळो कार्बन, पानी केवाय सिर, आ छे हेड। क्या प्रकारना जोड़ाण होय छे? 1-4 जोड़ाण होय। आ छे 1, 2, 3, 4, तो आ छे टेग पूछ, आ छे टेग। આ શાખા વાળો કાર્બન છે એટલે આ થાય હેડ, આ છે હેડ। અહીંયાથી જોડાણ છે આઇસોપ્રીન એકમ નું, બે આઇસોપ્રીન એકમ જોડાયેલા છે। આ છે હેડ 1, 2, 3, 4, તો આ છે તે। તો કેટલા આઇસોપ્રીન એકમ હોય છે સિટ્રાલમાં? તો બે આઇસોપ્રીન એકમ અને આઇસોપ્રીન એકમો એકબીજા સાથે સિર પૂંછથી જોડાયેલા હોય છે। સિર પૂંછથી જોડાયેલા હોય છે। સિટ્રાલ છે લીલી ચામાં હોય છે, તમને અગાઉ કરાવી દીધું છે। તો લીલી ચામાં હોય 60-80%। બે ભૌમિતિક સમઘટકતા હોય છે સિટ્રાલ એ અને સિટ્રાલ બી। સિટ્રાલ એ છે જેરેનિયા અને સિટ્રાલ બી છે ઝીરા। હવે આપણે અગાઉની બંધારણ પુરવાર કરવા માટેની મુદ્દાઓ આપણે યાદ કરીને શોર્ટમાં લખીએ તો તમને ખ્યાલ આવી જાય।
तो मुद्दा नंबर एक आपणे एक छे अनुसूत्र, तो सीप्राल छे बे अणु ब्रोमीन साथे शू आपे छे योगशील निपज आपे टेट्रा ब्रोमो सीप्राल बने छे। तो एक अणु बे अणु बे अणु ब्रोमीन साथे शू आपे छे एने बे अणु नाइट्रोसिल क्लोराइड साथे बे अणु नाइट्रोसिल क्लोराइड साथे योगशील निपज आपे नाइट्रोसिल क्लोराइड क्लोराइड साथे शू आपे छे योगशील निपज आपे योगशील निपज आपे छे। तो बे अणु ब्रोमीन साथे टेट्रा ब्रोमो शू बनशे टेट्रा ब्रोमो टेट्रा ब्रोमो सीट्राल बने टेट्रा ब्रोमो सीट्राल मळे एने नाइट्रोसिल क्लोराइड एने कहेवामां आवे छे टिंटन प्रक्रिया टिल्डेन प्रक्रिया तो टिल्डेन प्रक्रिया से मती शू मळशे नाइट्रोसिल व्युत्पन्न योगशील स्फटिकमय योगशील व्युत्पन्न मळे मळे छे स्फटिकमय योगशील निपज स्फटिकमय योगशील निपज स्फटिक स्फटिकमय योगशील निपज नाइट्रोसो क्लोरो व्युत्पन्न बने तेथी आपणे शुं कही शकीए छे एमां बे द्विबंध अथवा इथिलिनिक बंध होवा जोईए। तो बे द्विबंध होवा जोईए आनाथी आपणे एम कही शकीए छे कि कार्बन कार्बन वच्चे बे द्विबंध होवा जोईए। आ पहेलो मुद्दो छे ब्रोमीन तो आ छे एक अने आ छे बे नंबर नी मुद्दा। त्रण नंबर तो सीट्राल छे सोडियम बाइसल्फाइड साथे सोडियम बाइसल्फाइड साथे योगशील निपज आपे छे साथे योगशील निपज लेमस्ती बने छे मोनो सोडियम बाइसल्फाइड व्युत्पन्न मळे छे शू बनशे सोडियम बाइसल्फाइड साथे तो मोनो बाइसल्फाइड व्युत्पन्न પછી સીટ્રાલ છે હાઇડ્રોક્સિલ એમાઇન અને ફિનાઇલ હાઇડ્રોજન સાથે સંકલન પ્રક્રિયાથી ઓક્સાઇન અને ફિનાઇલ હાઇડ્રોઝોન વ્યુત્પન્ન આપે છે કોના સાથે ફિનાઇલ હાઇડ્રોજન અને હાઇડ્રોક્સિલ એમાઇન સાથે આ છે હાઇડ્રોક્સિલ એમાઇન
हाइड्रोक्सिल एमाइन अने फिनाइल हाइड्रोजोन फिनाइल हाइड्रेजीन NH2 आने के बाद हाइड्रोक्सिल एमाइन एना छे फिनाइल हाइड्रेजीन साथे शू आपसे संकलन प्रक्रिया मां H2O दूर था तो दूर थसे माइनस H2O એટલે આપણે લખી શકીએ C9 H15 CHO વત્તા હાઇડ્રોક્સિલ એમાઇન NOH આમાંથી H2O દૂર થાય માઇનસ H2O એમાંથી શું બનશે C9 H15 CH ડબલ બોન્ડ NOH શું બનશે ઓક્સાઇન બને અને ફિનાઇલ હાઇડ્રોજન સાથે C9H5CHO વત્તા ફિનાઇલ હાઇડ્રોજન H2NNHC6H5 આમાંથી શું થશે આ H2O દૂર થાય માઇનસ H2O અને આમાંથી બને ફિનાઇલ હાઇડ્રોઝોન વિથ પર્લ શું મળશે આપણને C9H15 CH ડબલ બોન્ડ NH C6H5 એમાંથી શું બને છે ફિનાઇલ હાઇડ્રોઝોન વિથ પર્લ આ ત્રણ પ્રક્રિયાથી આપણે એમ કહી શકીએ છીએ કે સિટ્રાઇલમાં કાર્બોનિલ સમૂહ હાજર હોવા જોઈએ તેથી સિટ્રાઇલમાં કાર્બોનિલ સમૂહ હોવો જોઈએ બરોબર મુદ્દા નંબર ચાર એ આપણે શું કરવાનું છે રિડક્શન સોડિયમ એમાલ્ગમ વડે એમાંથી શું મળશે જીરેનિયોલ બને C10H18O શું બને છે જીરેનિયોલ એ શું છે પ્રાથમિક અલ્કોહોલ ક્યારે મળે જ્યારે સિટ્રાલમાં આલ્ડિહાઇડ સમૂહ હાજર હોવો જોઈએ
આનાથી આપણે એમ કહી શકીએ છે યામાં શું હાજર છે એલ્ડીહાઇડ સમૂહ એલ્ડીહાઇડ સમૂહ હોવા જોઈએ સોરી હોવો જોઈએ હોવો જોઈએ બરોબર પછી સિટ્રાનો સિલ્વર ઓક્સાઇડ વડે ઓક્સિડેશન કરતા આ છે એ સિલ્વર ઓક્સાઇડ વડે ઓક્સિડેશન કરતા એમાંથી જીનેનિક એસિડ બને જેમાં સિટ્રાઇલ જેટલા જ કાર્બન હોય છે એમાંથી શું બને છે જીનેનિક એસિડ C10H16O2 તો સિટ્રાઇલમાં જેટલા અથવા તેટલા કાર્બન જ યુરેનિક એસિડમાં હોય કાર્બનની સંખ્યા ઘટતી નથી એમાંથી બને છે યુરેનિક એસિડ ક્યારે બને કેટલા જ કાર્બન ધરાવતા એલ્ડીહાઇડ સમૂહ હોય તો જ તેટલા કાર્બન ધરાવતા એસિડ મળે આના પરથી આપણે કહી શકીએ છીએ કે સિટ્રાઇલમાં એલ્ડીહાઇડ સમૂહ હોવો જોઈએ અને ત્રીજો સિટ્રાઇલ છે ફેરિંગ દ્રાવણનું શું કરે છે રિડક્શન તો ફેરિંગ દ્રાવણનું શું કરે છે રિડક્શન જે લાલ કલરનું હોય જે સિટ્રાઇલ હોય એનું ઓક્સિડેશન થાય અને કોપર જે છે +2 માંથી +1 બને એટલે ક્યુપરસ ઓક્સાઇડ બને ક્યુપરિક માંથી ક્યુપરસ બને એટલે એનું રિડક્શન થાય અને એમાંથી લાલ કલર બને તો ક્યુપરસ ઓક્સાઇડ બને આ ત્રણેથી આપણે કહી શકીએ છીએ કે સિટ્રાઇલમાં એલ્ડીહાઇડ સમૂહ હોવો જોઈએ આ એલ્ડીહાઇડ સમૂહ એમાં હાજર છે નંબર 5 સિટ્રાઇલમાં અગાઉના મુદ્દા ઉપરથી સિટ્રાઇલમાં 2 દ્વિબંધ ને 1 એલ્ડીહાઇડ સમૂહ છે એટલે બિનચક્રીય સંયોજન નક્કી કરવા માટે એનું અનુસૂત્ર માટે તો સિટ્રાઇલનું સંપૂર્ણ સંતૃપ્ત હાઇડ્રોકાર્બન નું સૂત્ર થાય શું થશે C10H16+ એને શું કરવાનું છે સંતૃપ્ત કરવાનું છે અસંતૃપ્ત માંથી એટલે 2 આવે એટલે કેટલા હાઇડ્રોજન વત્તા 4 કોના તો 2 દ્વિબંધના વત્તા 2 એટલે 2 કોના આવશે 1 એલ્ડીહાઇડ સમૂહના ઓક્સિજન છે એમાં ઓક્સિજન સાથે 1 હાઇડ્રોજન અને 1 કાર્બન સાથે એટલે આમાં 2 એટલે ટોટલ કેટલા થયા 10 કાર્બન 10 હાઇડ્રોજન 20+2 એટલે શું થાય H22 ને આ સૂત્ર છે મુક શૃંખલા અથવા અલ્કેન સૂત્ર અનુરૂપ સૂત્ર કહેવાય આ છે અલ્કેનનું અનુરૂપ સૂત્ર તો કયું સૂત્ર આવશે CnH2n+2 આ અનુસૂત્ર થાય ને આ અનુસૂત્ર છે અલ્કેનનું અનુરૂપ કહેવાય જે આપણે કહી શકીએ છીએ તેથી સિટ્રાઇલ
मुक्त श्रृंखला धरावे छे, श्रृंखला धरावे छे, अथवा कही सके छे तुझे बिन चक्रिय संयोजन छे, बिन चक्रिय संयोजन छे। मुद्दा नंबर 6, सिट्राल सोडियम बायसल्फाइड साथे मोनो बायसल्फाइड अने बाय डाई बायसल्फाइड विकल्प आपे छे। तो हवे मुद्दा नंबर 6, सिट्राल सोडियम बायसल्फाइड साथे मोनो अने डाय बाय सल्फाइड व्युत्पन्न आपे छे, सोडियम बाय सल्फाइड साथे मोनो अने डाय ये बे बाय सल्फाइड व्युत्पन्न आपे छे, आपे छे व्युत्पन्न आपे छे। क्यारे आपे? ज्यारे एमा अल्फा बीटा असंतृप्त संयोजन होय तो आ व्युत्पन्न आपे। एमा शुं हशे? अल्फा बीटा આવા સંયોજન હોય તો આ આપે। તો સૌ પ્રથમ શું થશે? એક મોલ સાથે પ્રક્રિયા કરીએ સોડિયમ બાયસલ્ફાઇડ સાથે યોગશીલ નિપજ મળે CH3HOH, નહીં આવશે SO3NA, એક મોલ સાથે હજી એક મોલ સાથે પ્રક્રિયા થાય NaHSO3, તા બને છે મોનો બાયસલ્ફાઇડ વ્યુત્પન્ન। બરોબર? પછી હજી એક મોલ સાથે કરીએ તો જ્યાં દ્વિબંધ હોય ત્યાં જોડાય, સી પછી શું આવશે? CH2, અહીંયા આવશે SO3NA, પછી CHOH SO3NA। તો જ્યારે અલ્ફા બીટા અસંતૃપ્ત એલ્ડિહાઇડ સમૂહ હાજર હશે સિટ્રાલમાં તો જ આપે ડાય બાય સલ્ફાઇડ વ્યુત્પન્ન ડેરિવેટિવ। આપણે આથી કહી શકીએ છીએ કે સિટ્રાલમાં શું હાજર છે? અલ્ફા બીટા અસંતૃપ્ત એલ્ડિહાઇડ સમૂહ હાજર હોવો જોઈએ। સાથે એ પછી બી, તો સિટ્રાલનું જલીય પોટેશિયમ કાર્બોનેટ વડે જળ વિભાજન કરતા 6-મિથાઇલ હેપ્ટિનોન અને એસિટાઇલ્ડિહાઇડ મળે છે। તો આપણે આ બંધારણ લખીને આપણે લખી શકીએ તો આ છે સિટ્રાલ જલીય પોટેશિયમ કાર્બોનેટ વડે શું કરવાનું છે?
जलीय पोटेशियम कार्बोनेट वडे जड़ विभाजन हाइड्रोलिसिस करता है। पोटेशियम कार्बोनेट शू अल्कली अल्कली हाजरी में कही तो बंद तूटे ने आ कार्बन साथे ऑक्सीजन ने आ कार्बन साथे बे हाइड्रोजन जोड़ा एमाथी बे विपन मड़े बे विपन मड़े वत्ता एसिटाइलडिहाइड आ छे एक बे त्रण चार पांच छ सात आ छे सिक्स मिथाइल तो छे हेप्टीनोन स्थान लखवू हो तो आपणे लखी शकीए तो शू आवशे सिक्स मिथाइल हेप इन टू ऑन एना शू मळे छे एसिटाइलडिहाइड तो सिट्राल मा आ प्रकारना बंधारण होय तो आ बे निकज मळे आ प्रकारना बंधारण होय तो आ निकज मळशे। આવા બંધારણ હશે તો આમાંથી બે નિપજ મળશે સાથે જલીય આ આપણને મળે છે CH3 ડબલ બોન્ડ 3 CH2 CH2 CO CH3 સાથે 6 મિથાઇલ હેપ્ટિનોન આમાં શું મળશે આપણને K2CO3 વડે જળ વિભાજન જળ વિભાજન થી આપણને આ નિપજ મળે શું મળે છે તો CH3 ડબલ બોન્ડ CH3 પછી CH2 સી ડબલ બોન્ડ ઓ આવશે CH3 વત્તા બે હાઇડ્રોજન અહીંયા જોડવાનું શું આવશે CH3 CHO તો આ છે એનો આ બે વિકલ્પ મળે શું મળશે 6-મિથાઇલ અહીંયાથી નામકરણ 1 2 3 4 5 6 7 તો ત્યારે આ બે વિકલ્પ મળે સાત સિટ્રાલે પોટેશિયમ હાઇડ્રોજન સલ્ફેટ સાથે ગરમ કરવાથી આપણે પોટેશિયમ હાઇડ્રોજન સલ્ફેટ અથવા સલ્ફ્યુરિક એસિડ ગરમ કરવાથી ડિહાઇડ્રેશન પ્રક્રિયા થાય શું થાય છે ડિહાઇડ્રેશન એક અણુ પાણી ગુમાવે છે -H2O તો સિટ્રાલમાં આ રીતે કાર્બન માળખું હોય તો એમાંથી ચક્રીય સંયોજન બને જ્યારે પોટેશિયમ હાઇડ્રોજન સલ્ફેટ સાથે ગરમ કરીએ તો કાર્બન માળખું આ હશે તો આપણે એને જયારે ગરમ કરીએ ડિહાઇડ્રેશન કોના સાથે પોટેશિયમ
તેમાંથી ચક્રીય કીટોન બને છે, ચક્રીય સંયોજન બને છે. બરોબર. તો સિટ્રાલ ને પોટેશિયમ હાઇડ્રોજન સલ્ફેટ સાથે ગરમ કરવાથી ચક્રીય સંયોજન બને છે. ચક્રીય સંયોજન ક્યારે બનશે? જ્યારે કાર્બન માળખું આ પ્રમાણે હોય તો એમાંથી ચક્રીય સંયોજન બને. શું મળે છે? પેરા સાયનિન બને છે. તો પેરા સાયનિન જેવું કાર્બન માળખું હશે તો આ ચક્રીય સંયોજન બનશે. મુદ્દા નંબર 8. તો સિટ્રાલ ને KMnO4 અને પછી ક્રોમિક એસિડ વડે ઓક્સિડેશન કરતા લેવ્યુલિનિક એસિડ, પછી એસિટોન અને ઓક્ઝેલિક એસિડ બને છે. મુદ્દા નંબર 8. KMnO4 અલ્કલાઇન KMnO4 અલ્કલાઇન KMnO4 પહેલા સૌ પ્રથમ અલ્કલાઇન KMnO4 વડે ઓક્સિજન, પછી ક્રોમિક એસિડ વડે ઓક્સિડેશન કરતા ક્રોમિક એસિડ વડે ઓક્સિડેશન કરતા એમાં 7 ઓક્સિજન ઉમેરાય છે, એડ થાય છે, એમાં 3 નિપજ મળે લેવ્યુલિનિક એસિડ. આ છે લેવ્યુલિનિક એસિડ. વત્તા એસિટોન અને ઓક્ઝેલિક એસિડ. ઓક્ઝેલિક એસિડ. આ 3 નિપજ મળે છે. આ 3 નિપજ ક્યારે મળશે? જયારે સિટ્રાલનું બંધારણ ઉપર પ્રમાણે હશે ત્યારે. આ બંધારણ હોય ત્યારે જ આપણને મળે. જ્યાં બી ડબલ બોન્ડ હોય ત્યાંથી ઓક્સિડેશન થાય તો આ 1 3 થશે, એટલે આ 1 છે લેવ્યુલિનિક એસિડ અને આ છે એસિટોન અને ત્રીજું ઓક્ઝેલિક એસિડ. આવું બંધારણ હશે ઉપર પ્રમાણે તો મળે. નંબર 9. ઓઝોનોલાઇસિસ સિટ્રાલ ને ઓઝોન સાથે પ્રક્રિયા કરતા અથવા ઓઝોનોલાઇસિસ પ્રક્રિયા કરતા ડાયઓઝોનાઇટ વ્યુત્પન્ન મળે છે, જેનું જળ વિભાજન કરતા
એમાંથી નેવ્યુલિનિક એલ્ડિહાઇડ લેવ્યુલિનિક એલ્ડિહાઇડ વત્તા એસિટોન વત્તા ગ્લાયઝોલ પાછી ગ્લાયઝોલ તો આ ત્રણ નિપજ ગ્લાયકોસાન મળે તો આવી રીતે એમાંથી ગ્લાયકોઝોલ મળે ઉપરનું બંધારણ હશે તો આ ત્રણ નિપજ મળશે આવી રીતે પ્રક્રિયા થાય આ છે ઓઝોનાઇટ ડાય ઓઝોનાઇટ વિત્પન આનું જળ વિભાજન કરીએ આ ત્રણ નિપજ મળે જળ વિભાજન આવી રીતે મળશે આ છે એ એસિટોન અહીંયાથી આ આવશે અહીંયા હાઇડ્રોજન એક બાકી રહી ગયા છે આ છે એલ્ડિહાઇડ અને આમાં ગ્લાયકોઝોલ ઓઝોન સાથે બે મોલ ઓઝોન સાથે
आछे डाय ओजोनाइट विस्पर जड़ विभाजन આવી રીતે ત્રણ નિપજ મળે અને આ બે જે ઓક્સિજન વધે છે હાઇડ્રોજન પરોક્સાઇડ તરીકે ઓળખાય હાઇડ્રોજન પરોક્સાઇડ તરીકે ત્યાં આપણને મળે એસિટોન સી ડબલ બોન્ડ ઓ એચ થ્રી સી एच थ्री सी गाचे एसिटोन वत्ता ओ एच ओ एच सी सी एच टू सी एच टू सी ओ सी एच थ्री सी सी एच थ्री डबल बोन ओ आचे लेवियो मीनिक एल्डिहाइड वत्ता आचे सी एच ओ साथे ग्लायोक्सोल આવી રીતે ત્રણ મળે તો ઉપરના બંધારણ આપણે હવે એનું સંશ્લેષણ વડે સાબિત કરી શકીએ છીએ. વ્યાપ બંધારણ હવે આપણે જોઈએ સિત્રાનું સંશ્લેષણ. ઉપરના બંધારણ આપણે એનું સંશ્લેષણથી સાબિત કરી શકાય અને આ છે સંશ્લેષણ બાર્બિયર બોબિલટ ટીમન્સ સિન્થેસિસ અથવા સંશ્લેષણ એ બે તબક્કામાં થાય પહેલા તબક્કામાં બનાવવાનો છે 6-મિથાઇલ હેપ્ટિનોન અથવા આપણે હેપ્ટિનોન ની જગ્યાએ લખી શકીએ હેપ 5-ઇન-2-ઓન બનાવવા માટે અને બે રીતે તમે નંબરિંગ પ્રમાણે આઈપીએસી કરી શકો તો આ છે 2-4-dibromo-2-methyl-butane 2-4-dibromo-2-methyl-butane અહીંયાથી નંબરિંગ કરો તો 1-2-3
तो शू आवशे 1,3 डायब्रोमो 3 मिथाइल ब्यूटेट वत्ता संकलन प्रक्रिया करवानो छे सोडियम एसिटाइल एसिटोन साथे सोडियम आचे एसिटोन आचे सोडियम वा सोडियो एसिटाइल एसिटोन प्रक्रिया करवानु छे निर्जल जिंक क्लोराइड नी हाजरी मा संकलन प्रक्रिया आमाथी सोडियम ब्रोमाइड थी सोडियम ब्रोमाइड माइनस एने बी आर आमाथी ब्रोमीन आमाथी हाइड्रोजन माइनस एच बी आर बराबर निर्जल जिंक क्लोराइड नी हाजरी मा बने सी एच बी सी सी एच थ्री आ कार्बन कार्बन वच्चे शू आवशे डबल बॉन्ड सी एच टू ना सी एच पछी सीओ सी एच थ्री सीओ सी एच थ्री ने आ कार्बन साथे एसिटाइल ग्रुप छे तो आपणे नामकरण करी शकीए एक एक बे त्रण चार पांच छ सात શું આપણે લખી શકીએ આ છે થ્રી એસિટાઇલ એફ ફાઇવ સિક્સ મિથાઇલ તો થ્રી એસિટાઇલ સિક્સ મિથાઇલ मिथाइल हेप फाइव इन अच्छी तो आओ से टू ऑन पछे नो जड़ विभाजन પછી જળ વિભાજન કરો તો એમાંથી એક એસિટાઇલ ગ્રુપ દૂર થાય આમાં ઓ એચ અને આ કાર્બન સાથે એક હાઇડ્રોજન જોડાય એમાંથી બને સી એચ બી સી સી એચ सी डबल बॉन्ड सी एच टू सी एच टू सी एच टू सी ओ सी एच थ्री साथ एक बे त्रण चार पांच छ सात सात शू मे थे सिक्स मिथाइल ડાયરેક્ટ શોર્ટમાં લખવો હોય તો હેપ્ટિનોન પણ લખી શકીએ હેપ્ટિનોન આ હેપ્ટિનોન કરતા તમને યાદ ન રાખવું હોય કાર્બનની સંખ્યા આ તમને વધારે સારું પડશે એક બે ત્રણ ચાર પાંચ અહીંયા ડબલ બોન્ડ છ
छत बे एक प्रक्रिया तो सिक्स मिथाइल हेप्टिनोन प्रक्रिया एटले कार्बोनिल संयोजन प्रक्रिया करवाने छे अल्फा हेलो एस्टर साथे एस्टर नी जिंक नी हाजरी मा योगशील प्रक्रिया करता जिंक नो शंकिन बने इंटरमीडिएट तरीके जिंक कॉम्प्लेक्स बने जेनु जड़ विभाजन करता एमाती बीटा हाइड्रोक्सी एस्टर बने छे तो आ प्रक्रिया ने रिफॉर्मेटेसी प्रक्रिया कहे छे आपणे करवानुं छे रिफॉर्मेटेसी प्रक्रिया अल्फा हेलो एस्टर आपणे लेवानुं छे इथाइल आयोडो एसिटेट अल्फा आयोडो एस्टर अथवा इथाइल आयोडो आयोडो एसिटेट बराबर तो आ कार्बोनिल संयोजन वत्ता अल्फा हेलो एस्टर प्रक्रिया करवानु छे जिंकनी हाजरी मा एक प्रकारना योगशील प्रक्रिया था सौ प्रथम आज आयोडो अने जिंक वच्चे प्रक्रिया था अने जिंक नु संयोजन मळे पछी आ जिंक आयोडाइड जे छे ए ऑक्सीजन साथे जोडाय ने आ कार्बन छे एस्टर ना જે કાર્બન છે એ આ કાર્બોનિલ સંયોજન સાથે જોડાય તેમાંથી આપણને નિપજ મળે ઇન્ટરમીડિયેટ નિપજ મળે અહીંયા ડબલ બોન્ડ ઓલરેડી છે એમાં કાંઈ ફેર થશે નહીં તો ઓક્સિજન સાથે જિંક આયોડાઇડ જોડાય કેમકે આ વધારે વિદ્યુતઋણ છે અને આ કાર્બોનિલ સંયોજન કહેવાય કાર્બન ઉપર ચાર્જ આવે પ્લસ આવે એની સાથે જોડાશે CH2CO2H5 પછી આ જિંક આયોડાઇડ ને દૂર કરવા માટે ગ્રિગના પ્રક્રિયકની જેમ જ શું કરવાનું છે જળ વિભાજન હાઇડ્રોલિસિસ જળ વિભાજન થી પહેલા સૌ પ્રથમ તો આ દૂર થશે પછી આનું ઠાર અને માઇનસ જિંક આયોડાઇડ હાઇડ્રોક્સાઇડ દૂર થાય અને આની જગ્યા તમારે શું લખવાનું છે
हाइड्रोक्सी ग्रुप OH CH2 CO C2 H5. तो नामकरण करव हो तो आप कर सके तो एक बे त्रण चार पांच छ सात आठ बराबर तो एस्टर छे एटले शू आवशे थ्री उपर हाइड्रोक्सी छ सात आठ आ छे सात उपर मिथाइल आ छे थ्री उपर हाइड्रोक्सी सात उपर मिथाइल इथाइल ऑक्टा ऑक्ट सिक्स इन एस्टर आवे પછી સિલ્વર એસિટિક એનહાઇડ્રાઇડ આવી રીતે આપણને એસ્ટર લિક્વિડ મળે એસ્ટર લિક્વિડ મળે પછી એસિટિક એનહાઇડ્રાઇડ ની હાજરીમાં એસિટિક એનહાઇડ્રાઇડ ની હાજરીમાં ડિહાઇડ્રેશન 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 એટલે આ આમાંથી હાઇડ્રોક્સી ગ્રુપ અને આલ્ફા ઉપરથી આ કાર્બન ઉપરથી એક હાઇડ્રોજન માઇનસ H2O જીરેનિક એસ્ટર બને જીરેનિક એસ્ટર બને આને કહેવામાં આવે છે જીરેનિક એસ્ટર આવશે જીરેનિક એસ્ટર પછી એનું પાછું જળ વિભાજન હવે એસ્ટર માંથી એસિડ મળે સી ટુ એચ ફાઈવ ઓ એચ જીરેનિક એસિડ મળે પછી આ જીરેનિક એસિડ ને કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ સાથે ડિસ્ટિલેશન નિસંદન કરવાનું છે કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ સાથે ડિસ્ટિલેશન નિસ્યંદન આ હાઇડ્રોજન નું સ્થાપન કેલ્શિયમ વડે થાય એટલે કેલ્શિયમ ક્ષાર બને આમાંથી એચ ટુ ઓ દૂર થાય બે મોલ જીરેનિક એસિડ વપરાશે જો કે કેલ્શિયમની સંયોજકતા છે પ્લસ
टू तो से सी ओ ओ सी ए सी ओ ओ कैल्शियम क्षार बने तुमने आ लगता ना फावे तो तुम्हें आ भी लखी सको सी एच थ्री सी एच थ्री डबल बॉन्ड सी एच सी एच टू सी एच टू सी सी एच थ्री डबल बॉन्ड सी एच से सी ओ ओ ने कैल्शियम डबल बॉन्ड सी सी एच थ्री सी एच टू CH2 CH double bond C CH3 CH3 एक दो तीन चार पांच छः सात आठ नौ दस आ रीते कैल्शियम क्षार बताई सको आ मळे छे कैल्शियम क्षार पछी एने कैल्शियम फॉर्मेट आने के बाद कैल्शियम फॉर्मेट कैल्शियम फॉर्मेट करवानुं छे साथे शुष्क निस्यंदन निस्यंदन आज कैल्शियम छे कैल्शियम कार्बोनेट तरीके जोड़ता है माइनस टू सी ए सी ओ थ्री ने मैं मैसे बे मोल सिट्रा से बे मोल सिट्रा तो आई रीते थाय तो हमें शू करवानुं छे कैल्शियम फॉर्मेट साथे शुष्क निस्यंदन માંથી બે મોલ કેલ્શિયમ કાર્બોનેટ દૂર થાય અને એમાંથી મળશે તો આમાંથી કેલ્શિયમ કાર્બોનેટ દૂર થાય એટલે બે મોલ સિટ્રાલ મળે સી સી એચ થ્રી એચ થ્રી સી કેટલા બે મોલ ડબલ બોન્ડ સી એચ સી એચ ટુ સી એચ ટુ સી સી એચ થ્રી डबल बॉन्ड सी एच सी एच ओ ताजे एक बे त्रण चार पांच छ सात आठ
नौ अने दस। तो आ रीते सिट्राल नु संश्लेषण थाय छे। आ साथे सिट्राल तमने पूरो करावी दीधो छे। नेक्स्ट लेक्चरमां मेंथोल बाकी छे, हुं तमने ए करावीश। ત્યાં સુધી આવજો।